હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. દમ આલુ તો તમે બધાએ સાંભળ્યું પણ હશે અને ખાધું પણ હશે. પણ દમ આલુ બનાવવા માટે બહુ બધી માથાકૂટ, બહુ બધા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈએ. આજે આપણે દમ આલુ એકદમ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાં બનાવવાના છીએ. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બનાવાય છે દમ આલુ. અહીંયા મેં બેબી પોટેટો લીધા હતા. અહીંયા મેં 250 ગ્રામ બેબી પોટેટો લીધા છે અને એને મેં 2 સીટી મારી અને બાફી લીધા હતા અને એની છાલ કાઢી લીધી છે. હવે એને તળવાના છે, તો અંદરથી તળાઈ રહે એ માટે આપણે એને ફોકની મદદથી આવી રીતે એને હોલ કરી દઈએ. બધા જ બટેટામાં આવી રીતે હોલ કરી દેવાના છે. હવે આપણે અહીંયા અડધો કપ દહીં લીધું છે. દહીંને મેં એકદમ ફેટી લીધું છે અને એમાં આપણે 2 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું નાખવાનું છે અને એને મિક્સ કરી લેવાનું છે. આ પ્રોસેસ પહેલા જ કરીને રાખી દેવાની છે. સરસ મિક્સ થઈ ગયું છે. બટેટાને તળી લઈએ. બટેટા લાલ થાય એટલે એને કાઢી લેવાના છે. એકદમ ડાર્ક લાલ નથી કરવાના. તમે જોઈ શકો છો આવા બટેટા તળવાના છે. હવે એને બહાર કાઢી લઈએ. હવે દમ આલુનો વઘાર કરી લઈએ. 2 ચમચી તેલ લઈએ છે. હવે એમાં આપણે ખડા મસાલા લઈએ છે. અહીંયા મેં 1 એલચો, જેને મોટી એલચી પણ કહેવાય છે, બે એલચી, 3 લવિંગ અને 1 ટુકડો તજનો લીધો છે. 1 ચમચી વાટેલું લસણ લઈએ છે. જો તમે લસણ ન ખાતા હો તો અહીંયા લસણ અવોઇડ પણ કરી શકો છો. અને સરસ સાંકળી લેવાનું છે. લસણને થોડું ડાર્ક સાતળવાનું છે. હવે અહીંયા આપણે મસાલા કરી લઈએ. 1/2 ચમચી ધાણા જીરું લઈએ છે. 5 ચમચી હળદર લઈએ છે. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છે. 1/2 ચમચી કિચન કિંગ મસાલો લઈએ છે અને એને મિક્સ કરી લઈએ. મિક્સ કરી અને આપણે એમાં તરત થોડું પાણી એડ કરી દઈએ છે, જેથી કરીને મસાલા બળી ન જાય. અહીંયા આપણે 1 કપ જેટલું પાણી એડ કરીએ છીએ. અહીંયા આપણે હજી 1 કપ જેટલું પાણી એડ કરીએ છીએ. ટોટલ આપણે અડધો કપ પાણી લીધું છે અહીંયા. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ છીએ. તમે જોઈ શકો છો સરસ મજાનું તેલ છૂટું પડી ગયું છે. હવે એમાં આપણે તૈયાર કરેલું દહીં એડ કરી દઈએ. સાથે સાથે આપણે 1/2 ચમચી કસૂરી મેથી પણ એડ કરીએ છીએ. હવે એને મિક્સ કરી લઈએ. હવે એમાં
તળેલા બટેટા એડ કરી દઈએ. અને એને મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેવાની છે. બે થી 3 મિનિટ માટે એને આમાં જ થવા દેવાનું છે. તમે જોઈ શકો છો 2 થી 3 મિનિટમાં કેટલી થીક સરસ ગ્રેવી થઈ ગઈ છે. અહીંયા આપણે કોઈ થિકનિંગ એજન્ટનો ઉપયોગ નથી કર્યો. હવે અહીંયા આપણે 1 ચમચી મલાઈ એડ કરીએ છીએ, અથવા તો તમે ફ્રેશ ક્રીમ પણ એડ કરી શકો છો. અને 1 ચમચી કોથમીર એડ કરીએ છીએ અને મિક્સ કરી લઈએ. સરસ મજાના દમ આલુ તૈયાર છે. તમે આને ઇન્સ્ટન્ટ દમ આલુ પણ કહી શકો છો. દમ આલુને સર્વ કરી દઈએ. તો છે ને ઇન્સ્ટન્ટ બની જાય એવા સરસ મજાના દમ આલુ. તો મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.